लुधिका संघना चेरमेननी चूंटणी पहला भाजपना बे जूथ वच्चे खेंचताण। काकेचा जूथे त्रण अग्रणीओनी निमणूक करावता रियाणी जूथे स्टे लेता विवाद। जेतपुरमां युवके युवतीने वाळ पकड़ी फटकारी, सीसीटीवी आव्या सामे युवकनी अटकायत। भरूचना लालबत्ती खाते सोनीनी दुकानमां फायरिंग, लाखोनी चोरी करी लूंटारा फरार, घटना सीसीटीवीमां थई कैद। पालनपुरना सेजलपुर गामे दीवाल धराशायी थता बे बाळको सहित त्रणना मौत, 11 लोको दटाया। गढ़डा मंदिर में शौचक्रिया वीडियो वायरल थवानो मामलो, न्याय की मांग साथ फरियादी महिला की आंदोलन की चीमकी। गोंडल यार्ड में कपास की आवक शुरू, सुगन में मणना 2101 भाव बोलाया, कपास नहीं भारी ने गुलाब की पांदड़ी की वधावाई। नमस्कार, गुजरात राउंड अप बुलेटिन में आपनुं स्वागत छे। समाचारों पर नजर करीशुं। सौप्रथम बात करीए राजकोट जिल्लाना जाणीता लुधिका संघमां भाजपना ज बे जूथ आमने सामने आवी गया छे। लुधिका संघना चेरमेननी चूंटणी पूर्वे ज एक नवो विवाद सामे आव्यो छे। संघ साथे संकळायेला ढाकेजा जूथे डीके सखिया, भानुभाई मेहता अने भरत बुघरानी निमणूक संघमां करावी हती, पण रैयाणी जूथे रजिस्ट्रारना आ हुकुम सामे कोर्टमां अपील करता त्रण अग्रणीनी निमणूक सामे काम चलाव स्टे मेळव्यो छे अने विवाद सर्जायो छे। राजकोट लुधिका संघ विवाद चरम सीमा पर पहोंची गयो छे। चेरमेन चूंटणी पूर्वे भाजपना बंने जूथ वच्चे खेंचताण चाली रही छे। रैयाणी जूथे स्टे लेता सहकारी क्षेत्रे चकचार मची छे। रजिस्ट्रारना हुकुम सामे रैयाणी जूथे अपील करी हती, जे अपील बाद रैयाणी जूथे अपील करी काम चलाव स्टे मेळव्यो छे अने लुधिका संघ विवाद चरम सीमा पर पहोंची गयो छे। चेरमेन चूंटणी पूर्वे भाजपना बंने जूथो वच्चे हाल खेंचताण चाली रही छे। स्टे लेता सहकारी क्षेत्रे चकचार मची छे। अगल बात करीशुं, वधु एक नेता कोरोनानी चपेटमां आव्या छे। मोरबीथी समाचार सामे आवी रह्या छे, मोरबीमां भाजपना वधु एक नेता कोरोनाथी संक्रमित थया छे। हलवदमां भाजपना नेतानो कोरोना रिपोर्ट पॉजिटिव आव्यो छे। पूर्व पंचायत मंत्री जयंती कबाड़ियानो कोरोना रिपोर्ट पॉजिटिव आवी गयो छे। मोरबी सिविल हॉस्पिटलमां रिपोर्ट कराव्यो हतो, कोरोना रिपोर्ट पॉजिटिव आव्यो छे। रिपोर्ट आवता हाल पोताना फार्म हाउसमां तेवो क्वारंटाइन थया छे। भाजपना वधु एक नेता कोरोनानी चपेटमां आव्या छे, कोरोनाथी संक्रमित थया छे। हळवदमां भाजप नेता जेवो कोरोनाथी संक्रमित थया छे। पूर्व पंचायत मंत्री जयंती कवाड़िया, तेमनो कोरोना रिपोर्ट पॉजिटिव आव्यो छे। अगल बात करीशुं, पोलीस कर्मचारीओनो जुगार रमतो होवानो वीडियो वायरल थयो हतो, जेमां तमे न्यूज अहेवाल प्रसारित कर्यो हतो, ते अहेवालनी असर थई छे। द्वारकामां पोलीस कर्मचारीओ जुगार रमी रह्या हता, जे वीडियो वायरल थयो हतो, मंतव्य न्यूजना अहेवालनी असर थई छे। अहेवाल बाद 24 कलाकमां कार्यवाही करवामां आवी। आ अहेवाल मंतव्य न्यूजे प्रसारित कर्यो हतो अने ते बाद कार्यवाही करवामां आवी छे। पोलीस मथकमां पोलीस कर्मचारीओ जुगार रमी रहा था, चार कर्मचारियों ने सस्पेंड करवामां आव्या छे, त्यारे त्रण जिल्लामां बदली करवामां आवी छे। पोलीस कर्मचारीओनो आ जुगार रमता होवानो वीडियो वायरल थयो हतो, मंतव्य न्यूजे आ अहेवाल प्रसारित कर्यो हतो। अहेवाल प्रसारित थयाना 24 कलाक बाद कार्यवाही करवामां आवी छे, सस्पेंड करवामां आव्या छे जो पोलीस कर्मचारीओ वीडियोमां देखाई रह्या हता। पोलीस मथकनी अंदर पोलीस कर्मचारीओ जुगार रमी रह्या हता, चार कर्मचारीओने सस्पेंड कराया छे अने त्रण जिल्लामां बदली करी देवामां आवी छे। आ ते वीडियो छे, पोलीस कर्मचारीओ जे जुगार रमी रह्या हता। आ अहेवाल मंतव्य न्यूजे प्रसारित कर्याना 24 कलाकनी अंदर कार्यवाही थई छे।
मांडवी में आवेला बीडद्रा गामे सात दिवस माटे बंद राखवानो निर्णय गाम द्वारा स्वयंभू राखवामां आव्यो छे। बीडड़ा गामा कोरोना संक्रमण वधता गाम द्वारा निर्णय लेवायो छे। राशन शाकभाजीनी दुकान सवारे 7 થી 11 वाग्या सुधी खुल्ली राखवामां आवशे। मेडिकलनी दुकान अने दूधनी डेरी पण चालू राखवामां आवशे। तो कोरोनानु संक्रमण वधी रह्यु छे, जेने लईने ग्रामवासीए जाते ज स्वयंभू बंद राखवानो निर्णय कर्यो छे। ज्यारे जीवन जरूरियातनी चीज वस्तुओनी दुकानो छे ते ज मात्र खुल्ली रहेशे। બોડેલીમાં ફરી 6 દિવસના લોકડાઉનનો ફિયાસ્કો થયો છે। ગામમાં કોરોનાનું સંક્રમણ વધતા બોડેલી, ઢોકલિયા, અલીખેરવા, ચાચક ગ્રામ પંચાયતો દ્વારા લોકડાઉનની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ બોડેલી નગરના તમામ વેપારીઓ લોકડાઉનથી અસહમત જોવા મળ્યા। આ પહેલા પણ મિની લોકડાઉન કરવામાં આવ્યું હતું, જેને લઈને વેપારીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા, જેને લઈને ફરી એકવાર 6 દિવસના લોકડાઉનને લઈને અસહમત થયા। मुंद्रा एचडीएफसी बैंक में 2 કર્મચારીઓ ने कोरोना पॉजिटिव आता ब्रांच 3 દિવસ માટે बंद कर बैंक बंद થતા જ ग्राहकों ने भारे हालाकी भोगवानो वारो आव्यो। मुंद्रा औद्योगिक नगरी होवाथी वधारे पड़ता खाता एचडीएफसी में बैंक में है, और जेने लईने वेपारीओ ने पण हाल हालाकी पड़ी रही है। ગોંડલની કોલેજ ચોકની બેંક ઓફ બરોડાની બ્રાન્ચના 2 કર્મચારીઓને કોરોનાનો રિપોર્ટ પોઝિટિવ આવતા બેંકનું કામકાજ 2 દિવસ માટે બંધ રાખવામાં આવશે। લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને બેંક દ્વારા નિર્ણય લેવામાં આવ્યો। કર્મચારીઓનો રિપોર્ટ પોઝિટિવ આવતા બેંકને સેનેટાઇઝ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી। આગામી નવેમ્બર માસમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાય તેવી શક્યતા છે। કોરોનાની ગાઈડલાઈન મુજબ ચૂંટણી યોજવા રાજ્ય ચૂંટણી પંચ કમરકસી ચૂંટણીલક્ષી તૈયારીઓ શરૂ કરી દીધી છે। સંક્રમણને પગલે કન્ટેનમેન્ટ ઝોનમાં મતદારો અને ક્વોરન્ટાઈન થયેલા દર્દીને ઓનલાઈન મતદાન કરી શકે અથવા તો બેલેટથી મતદાન કરી શકે તેવી સુવિધા આપવામાં આવે તેવી શક્યતા વ્યક્ત કરાઈ છે। મહત્વનું છે કે રાજ્યમાં 6 મહાનગરપાલિકા, 56 નગરપાલિકા, 31 જિલ્લા પંચાયત અને 231 તાલુકા પંચાયત માટે ચૂંટણી યોજાનાર છે। એક અહેવાલ અનુસાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં રાજ્ય ચૂંટણી પંચ મતદાનના સમયમાં 2 કલાકનો સમય વધારે તેવી પણ એક શક્યતા સેવા રહી છે, અને બીજી તરફ કોરોનાગ્રસ્ત વોર્ડના મતદારો અથવા ક્વોરન્ટાઈન થયેલા દર્દીઓ ઓનલાઈન અથવા બેલેટના માધ્યમથી મત આપે તેવી સુવિધા અપાય તેવી સંભાવના છે। આગામી સમયમાં કેન્દ્રીય ચૂંટણી પંચ આ સુવિધાને મંજૂરી આપી સત્તાવાર જાહેરાત કરે તેવી શક્યતા છે, જેથી આ બધા નિર્ણયનો અમલ કરી શકાશે। ખેડાના ધારાસભ્ય કાળુસિંહ ડાભીને કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો। કાળુસિંહ ડાભી કપડબંધના કોંગ્રેસના ધારાસભ્ય છે। ગઈકાલે શંકાસ્પદ જણાતા હોસ્પિટલમાં દાખલ થયા હતા, અને ત્યારબાદ રિપોર્ટ નીકાળવામાં આવતા તેમનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે। રાજ્યમાં આજે 5 ઝોનમાં કોવિડ વિજય રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે। સીએમએ આ રથનું પ્રસ્થાન કરાવ્યું, જેમાં લોક કલાકારો પણ છે। આ રથ જુદા જુદા વિસ્તારોમાં જઈ કોરોના મહામારી સામે આપણે કેવી રીતે વિજય મેળવીએ એ દિશામાં જાગૃતિ ફેલાવશે। રથનું આજે પ્રસ્થાન કરવામાં આવ્યું છે। આ રથ આજે આખા ગુજરાતની અંદર 5 ઝોનની અંદર અલગ અલગ ક્ષેત્રની અંદર ફરવાનું છે। રાજ્યના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબે સવારે જ પ્રસ્થાન કરાવ્યું છે, અને કચ્છ જિલ્લામાંથી પણ આપણે બધા જોઈ રહ્યા છીએ કે 4 જિલ્લાઓમાં રથ પ્રસ્થાન કરશે। કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર અને જામનગર, અને ખાસ કરીને કોરોના મહામારી સામે આપણે આ જંગ સામે વિજય પ્રાપ્ત કરીએ જે હેતુસર રાજ્ય સરકાર દ્વારા પણ માસ્ક વિતરણ કરવામાં આવશે, રોગપ્રતિકારક શક્તિ જળવાઈ રહે તે માટે દવાઓ ઉકાળાઓ પણ આપવામાં આવશે, અને આ રથની સાથે સોનલ મ્યુઝિકલ જે કાપડીબેન અને એમની આખી જે કલાકારોની ટીમ છે એ પણ કલાકારોની ટીમ પણ જ્યાં જણાશે ત્યાં લોકોને કોરોના
सामे जागरूकता करवा माटे पोतानू परफॉर्मन्स आपसे। अगल बात करिए गुजराती युवक नू लंडन में मौत थयुं छे। लंडन ना प्रख्यात गायक कलाकार विजय गढ़वी नू कोरोना संक्रमण थी अवसान थयुं छे। विजय गढ़वी ना अवसान थी परिवार पर आब तूट्युं छे। चाहकों में पण शोकनी लागणी प्रसरी गई छे। तर विदेश में स्थायी थयेला आशास्पद युवकनो कोरोनाए भोग लीधो छे। गुजराती गायक कलाकार विजय गढ़वी नू लंडन में अवसान थयुं छे। मूल अहमदाबादना वतनी विजय लंडन में स्थायी थया हता अने थोड़ा दिवसों अगाउ कोरोना संक्रमणना लक्षणों देखाता कोरोना टेस्ट कराव्यो हतो। कोरोना रिपोर्ट पॉजिटिव आवता तेमने सारवार माटे हॉस्पिटल लई जवामां आव्या हता, ज्यां तेओ सारवार बाद स्वस्थ बनी बे दिवस अगाउ ज हॉस्पिटलमांथी रजा मेळवी हती। जो के गतरोज पुनः तबियत बगड़ता सारवार अर्थे तेमने हॉस्पिटलमां दाखल करवामां आव्या हता, ज्यां सारवार दरमियान तेमणे अंतिम श्वास लीधो। तापी जिल्लामां भारे बफारा बाद वरसादनी एंट्री थई। व्यारा वालोड सहितना ग्राम्य पंथकमां भारे गर्जना साथे वरसाद आव्यो। एक सप्ताहना विराम बाद फरी वरसादे दस्तक देता डांगर पकवता खेडूतोमां खुशीनी लहેર જોવા મળી છે। કેશોદમાં સાંસદ રમેશ ધડુકે કેશોદના પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી, જેમાં તેમણે સરકાર પાસે આર્થિક સહાયની માંગ કરી છે। આ સાથે જ રોડ રસ્તાઓનો ઉકેલ ન આવતા રોષ પણ પ્રકટ કર્યો। કેશોદના ગીર પંથકમાં અતિવૃષ્ટિને કારણે સ્થાનિક તેમજ ઉપરવાસના વરસાદથી નદીઓમાં ઘોડાપૂર આવતા જળમંબાકારની સ્થિતિ સર્જાઈ હતી। ગેડ વિસ્તારના ગામડા છે જ્યાં પાણી વધારે આવતા એવા 15-17 ગામોની આજની મુલાકાત છે। મારી સાથે અમારા ધારાસભ્ય ભાઈ શ્રી દેવાભાઈ માલમ અને માજી ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ અને વંદનાબેન અને ભાજપના બધા કાર્યકરો આગેવાનો તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અને તમામ અધિકારીઓને સાથે લઈ અને આ વિસ્તારની આજે મુલાકાતે આવ્યા છે ત્યારે બામણાસા ગામ ખાતે એક આ પારો તૂટવાથી 15-17 ગામને બહુ મોટું નુકસાન થયું છે। તો એ પારા માટે અમે તાત્કાલિક આ પારો સર્વે કરી અને નવો બંધાવી અને આજે 3-4 ખેતર લગી આમ નદી જેવું બધું થઈ ગયું છે અને ખેતરોમાં રેતી પણ આવી ગઈ છે। તો અધિકારીને સાથે લઈને આવ્યા છીએ અને આને તાત્કાલિક પાકી દિવાલ થઈ જાય અને 100 મીટર જેવી દિવાલ છે એ દિવાલ થઈ જાય અને આવતી વખતે કોઈ નુકસાની ન જાય એવો અમારો પ્રયત્ન છે। મારો આરસીસીનો પારો ક્રેશ થઈ ગયો, એને હિસાબે ખેતરની અંદર મારી પાછળના ખેતરમાં ઘણી બધી પુષ્કળ રેતી આવી પડી છે, ખેતરો ખેડવા લાયક નથી। આ પારો તૂટતા પાછળના અંદર 20-25 ગામોના ભારે પૂરનો સામનો કરવો પડે છે અને ઘણું બધું નુકસાન થાય છે। તો ગવર્મેન્ટ અથવા સરકાર છે આમાં તાત્કાલિક કંઈ અમને સહાય કરે। ખેડ પંથકની જો વાત કરવામાં આવે તો વરસાદને લઈને જે સાબરી ઓજત સહિતની જે નદીઓ છે તેમના પાળા પણ તૂટવાના બનાવ બન્યા છે। હું આપને દ્રશ્યમાં બતાવીશ કે જે આ ઓજત સહિતના જે પાણી ફરી વળ્યા છે, જે બામણાસા ઘેડ જે ગામ છે તેમાં જે પારો તૂટવાથી જે આ બનાવ બન્યો છે, જે ગામમાં પાણી ઘૂસી ગયા છે, ખેતરો ધોવાઈ ગયા છે। આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે ઊંડી ઊંડી ખાઈઓ પડી ગઈ છે અને લોકો અને ખેડૂતો જે પાયમારાને હેરાન થઈ ગયા એવી સ્થિતિ જે સર્જાણી છે। આ દ્રશ્યોમાં તમામ જે દ્રશ્યો જોઈ શકો છો કે જે ગામ અને ખેતરો છે એ તદ્દન ધોવાઈ ગયા છે। થોડા દિવસ પહેલાં જે વિપક્ષ નેતા પરેશ ધાનાણી છે એમણે પણ જે આ સ્થળની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ આપ જોઈએ તો આજે જે પોરબંદર સાંસદ રમેશભાઈ ધડુક છે એણે પણ જે મંજૂર મુલાકાત લીધી છે, ખેડૂતોની વ્યથા પણ દર્શાવી છે। તો જોવાનું એ રહ્યું કે હવે જે પારા તૂટવાના જે બનાવ છે, જે પારો તૂટ્યો છે, ખેડૂતોએ અનેક જે ચર્ચા વિચારણા મુલાકાતો ખેડૂતો પણ કરી છે બધા આગેવાનો ધારાસભ્યો સહિત સાંસદોને, પણ હવે આવનારા દિવસોમાં જોવાનું એ રહ્યું કે પારાનું અને આ ખેતરોનું આ નિવારણ ક્યારે આવશે। ચેતન પરમાર, મંતવ્ય ન્યૂઝ, કેશોદ। સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત પાસે ખેડૂત એકતા મંચના હોદ્દેદારો અને 5 તાલુકાના ખેડૂતોએ હલ્લાબોલ કર્યો। મોલી, ચોટીલા, થાન, સાયલા અને ધાંગધ્રા તાલુકામાં અતિવૃષ્ટિને કારણે 33%થી વધુ નુકસાન થયું હોવા છતાં તંત્ર દ્વારા ઓછું નુકસાન દર્શાવાતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો। એસડીઆરએફની ગાઈડલાઇન મુજબ અતિવૃષ્ટિને કારણે ખેડૂતોને થયેલ નુકસાનીનો સર્વે કરવામાં ન આવતા હોવાના આક્ષેપ સાથે ખેડૂતોએ હોબાળો મચાવ્યો।
तमाम तालुकाना खेडूतोए जिला पंचायत कचेरी खाते नुकसानी अंगे सर्वेनुं जाते ज फॉर्म भरीने उग्र रजूआत करी हती। આપની જોગવાઈ મુજબ જે સહાય મળવાપાત્ર છે ખેડૂતને તે સહાય ચાર તાલુકાને વંચિત રાખીને જે સર્વે કર્યો તે ખેતીવાડીને અમે અધિકારીને અમે તાલુકાના ખેડૂતો મળીને ખેતીવાડી અધિકારીને રજૂઆત કરવા આવ્યા છીએ કે ભાઈ અમારા ગામને તમે સર્વે કરો અને અમારી જેટલી પાક નુકસાન હોય એ તમે ચેક કરી અને પછી અમને જે વળતર મળતું હોય એ વળતર આપવા વિનંતી। જે SDRFના નિયમ પ્રમાણે જે બાકીના સુરેન્દ્રનગર જિલ્લાના જે તાલુકા લેવામાં આવ્યા છે અને આ શા માટે આ ચાર તાલુકાને બાકાત કરવામાં આવ્યો છે, ઉદાહરણ તરીકે જે દસાડા છે મૂળ તાલુકા કરતાં ત્યાં વરસાદ ઓછો છે, છતાંય તેને 33% વધારે નુકસાન કરી અને એને લેવામાં આવ્યો, તો મૂળ તાલુકાવાળાને શા માટે બીજા તાલુકાને શા માટે 33% કરતાં ઓછો વરસાદ દેખાડી અને આ એક સરકારની એક નાટકીય પ્રવૃત્તિ અમને દેખાય છે। એ માટે અમારા ધારાસભ્ય મત વિસ્તારના તેમજ જે ચારે ચારે તાલુકાના જે ખેડૂત આગેવાનો છે મિત્રો તમામ અહીંયા આવી અને અમે જે અમારા ખેતીવાડીના અધિકારી છે એમને યોગ્ય રજૂઆત કરી। પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા દહેગામના ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે, ખેતરમાં પાણી ભરાયેલા છે અને આ ગામમાં 580 ખેડૂતોનો પાક સંપૂર્ણ નિષ્ફળ ગયો છે। હાલ પાટણ જિલ્લામાં સર્વેની કામગીરી ચાલુ છે ત્યારે વહેલી તકે વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી છે અને સાથે જ વળતર નહીં ચૂકવાય તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે। નુકસાન છે પાણીના લેવાથી અને અમારો 100% મોલ બરીને ખાક થઈ ગયો છે, તો સરકાર અમારા માટે કાંઈ ધ્યાન દેતી નથી, કોઈ અમારા અહીંયા સંભાળ લેવા આવતું નથી, કોઈ ખબર લેવા આવતું નથી, તો અમારે ખેડૂતોને જાવી જઈને જાવો ક્યાં? મુખ્યમંત્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એમ કહે છે કે આ કિસાનોની સરકાર છે, આ કિસાનોની સરકાર છે તો કિસાન જઈને જાય છે, કિસાનને તો હવે દવા પીવાના દાડા આવ્યા છે। ખેતરમાં નુકસાનનું વળતર આપતા હોય તો અમારા ગામને કેમ ના આપી શકે? અમારા ગામની અંદર 580 ખેડૂતો છે અને 1700 હેક્ટર કરતાં પણ વધારે જમીન આવેલી છે, એક પણ ખેડૂતને નુકસાનનું વળતર આપ્યું નથી, પાક વીમો હોય કે પાક નિષ્ફળ ના ગામમાં સમાવેશ કર્યો નથી। તમે સરકારથી જે મંત્રીઓ યોજના માધ્યમથી કહેવા માગીએ છીએ કે અમારા ગામનું વળતર આપે નહીં આપે તમે ગાંધીનગર જઈ ગાંધી સીધા માર્ગે ઉગ્ર રજૂઆત કરશો ગાંધીનગર। જૂનાગઢ જિલ્લાના કેશોદ પંથકમાં પાક સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે, કેશોદ ખેડ પંથકમાં અતિવૃષ્ટિથી પાકને મોટી માત્રામાં નુકસાન થયું છે ત્યારે મંગલપુર ગામથી સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે। ભારે વરસાદથી સુરેન્દ્રનગરના લખતરના ધણાત સહિતના ગામોમાં ઉભા પાકને પારાવાર નુકસાન થયું છે, વ્યાજે લીધેલા પાસેથી કરેલી વાવણી નિષ્ફળ જતા ખેડૂતોની ચિંતા હવે બમણી થઈ ગઈ છે। ખેડૂતોની માંગ છે કે તેમના વિસ્તારમાં સર્વે કરવામાં આવે અને તેમને સહાય ચૂકવવામાં આવે। અમારી આ દયનીય હાલતમાં કંઈક સુધારો કરવા માટે અને આ બચેલા પાકને થોડું ઘણી મજૂરીથી બહાર કાઢવા માટે ને રૂપિયા અમારી પાસે નથી। ગુજરાત 17 કપાસ વાવેલો હતો, લગભગ એક મહિનામાં 25-30 ઇંચ વરસાદ વરસ્યો છે, તેના લીધે પાક સંપૂર્ણ બળીને ખાક થઈ ગયો છે। ધોરાજીના એક યુવકે તેમના 10 એકર જમીનમાં પામરૂજા સુગંધિત ઘાસની સફળ ખેતી કરી અને મબલક આવક મેળવી છે। અંકિતભાઈ રાખુલિયાનું કહેવું છે કે અન્ય પાકની ખેતી કરતા પામરૂજાની ખેતી એ ખેડૂતો માટે લાભદાયી છે। ખેડૂતનું કહેવું છે કે છેલ્લા 2 વર્ષથી પામરૂજા સુગંધિત ઘાસની ખેતી કરે છે અને એ પણ સંપૂર્ણ ઓર્ગેનિક પદ્ધતિથી કરવામાં આવે છે। એટલે પછી મેં ધીમે ધીમે અભ્યાસ કર્યો અને મને એક જાણવા મળ્યું કે આ પામરૂજાની ખેતી થાય છે, એમાં ઘણું સારું એવું વળતર પણ મળે છે। આ ઘાસની ખાસિયત એ છે કે એક વખત વાવ્યા પછી 5 વર્ષ સુધી આમાં ફરી વાર એને વાવવાની જરૂર નથી પડતી, જે કંઈ ઉત્પાદન આવે એમાં ખાલી દર 3-4 મહિને વાઢ લીધે રાખવાની પ્રોસેસ હોય છે। આમાં આ તેલને વાઢીને 2 દિવસ સૂકવ્યા પછી આમાંથી એમાં ડિસ્ટિલેશન પ્રોસેસ દ્વારા તેનું તેલ કાઢવામાં આવે છે। આ તેલ ખૂબ જ ઉપયોગી હોય છે અને મોંઘું પણ હોય છે। આ તેલનો અત્યારે બજાર ભાવ 3000। ગોંડલ યાર્ડમાં નવા કપાસની આવક શરૂ થઈ ગઈ, નવા કપાસની હરાજીમાં વેપારીઓ દ્વારા શ્રીગણેશ કરવામાં આવ્યા હતા।
नवा कपासी बे भारी ने पहला वेपारीओ गुलाबनी बांधणी वडे वधामणा कर्या हता। गोंडल मार्केटयार्डमां नवा कपासनी 15 થી 20 ભારીની આવક થઈ હતી, જેમાં બે ભારી કપાસની હરાજી કરીને વેપારીઓએ નવા કપાસની ખરીદીના શ્રી ગણેશ કર્યા હતા। નવા કપાસની હરાજીમાં સુકન્યા 20 કિલોના ભાવ 2101 બોલાયા હતા, જ્યારે ગત વર્ષે નવા કપાસની ખરીદીનો પ્રારંભ 1200 રૂપિયામાં કરીને કર્યો હતો। વડોદરાનું વધુ એક પોલીસ સ્ટેશન જે કોરોનાથી સંક્રમિત થઈ ચૂક્યું છે, કોરોનાની ચપેટમાં આવ્યું છે। વડોદરાનું વધુ એક પોલીસ મથક જે કોરોનાની ચપેટમાં આવ્યું છે, પાણીગેટ પોલીસ સ્ટેશનમાં કોરોનાનો કહેર। પાણીગેટ પોલીસ સ્ટેશનમાં કોરોના વિસ્ફોટ થયો છે રાવપુરા, અને હવે પાણીગેટ પોલીસ મથકમાં કોરોના વિસ્ફોટ। પાણીગેટના 5 પોલીસ કર્મીઓ કોરોના સંક્રમિત થયા છે। કોરોનાને પગલે અન્ય પોલીસ કર્મીઓમાં પણ હાલ ફફડાટ ફેલાઈ ગયો છે। વધુ વિગતો મેળવીએ સંવાદદાતા અમિત ઠાકુર પાસેથી। અમિત, વધુ એક પોલીસ મથક કોરોનાની ચપેટમાં આવી ગયું, વધુ 5 પોલીસ કર્મીઓ કોરોનાથી સંક્રમિત થયા છે। કુંજ, જે રીતે કોરોના પોલીસ કર્મીઓને સકંજામાં લઈ રહ્યો છે, તેને લઈને હવે વડોદરા પોલીસના જે બેડામાં છે હવે ખળભળાટ મચી ગયો છે। ફફડાટ પહેલા તો જાય છે, કારણ કે કોરોનાના કેસીસ જે સંખ્યામાં વડોદરામાં વધી રહ્યા છે તેમાં હવે પોલીસ કર્મીઓ પણ બાકાત નથી। પોલીસ કર્મીઓ ખૂબ મોટી સંખ્યામાં કોરોના સંક્રમિત થઈને બહાર આવી રહ્યા છે। અગાઉ વડોદરાના રાવપુરા પોલીસ મથકમાં 9 જેટલા પોલીસ કર્મીઓ કોરોના સંક્રમિત થયા હતા, તેમના રિપોર્ટ કઢાવવામાં આવતા તેમના 9 જેટલા પોલીસ કર્મીઓના રિપોર્ટ પોઝિટિવ આવ્યા હતા। હવે વડોદરાનું રાવપુરા બાદ પાણીગેટ એટલે વધુ એક પોલીસ સ્ટેશન કોરોનાની ચપેટમાં આવ્યું છે। ત્યાંના 5 પોલીસ કર્મીઓ આજે કોરોના સંક્રમિત થઈને સામે આવ્યા છે, એટલે પોલીસ સ્ટેશનને સેનેટાઈઝ સહિતની જે કામગીરી કરવાની હોય છે તે કરવામાં આવી છે, પરંતુ 5 પોલીસ કર્મીઓ કોરોના સંક્રમિત થતા અન્ય જે પોલીસ કર્મચારીઓ છે તેને ફફડાટ થયો છે। કારણ કે અગાઉ જ્યારે રાવપુરા પોલીસ મથકમાં પહેલા 4 પોલીસ કર્મીઓ કોરોના સંક્રમિત થયા હતા, ત્યારબાદ કોરોના ટેસ્ટ કરાવવામાં આવ્યા હતા અને વધુ 5 પોલીસ કર્મીઓ તેમાં કોરોના સંક્રમિત થઈને સામે આવ્યા હતા। હવે પાણીગેટ પોલીસ મથકમાં પણ બની શકે કે 5 પોલીસ કર્મીઓ સંક્રમિત થયા છે, ત્યારે આવતીકાલથી ત્યાં કોરોના ટેસ્ટ કરવામાં આવે અન્ય પોલીસ કર્મીઓના પણ, અને બની શકે કે તેમાંથી વધુ કેટલાક પોલીસ કર્મીઓ પણ કોરોના સંક્રમિત થઈને સામે આવી શકે છે, એટલે આંકડો વધી શકે છે। પરંતુ ફિલહાલ જે રીતે કોરોનાનો ખોફ પોલીસ બેડામાં જોવા મળી રહ્યો છે તેને લઈને પોલીસ કર્મચારીઓ ભયભીત છે કોરોનાને લઈને, કારણ કે પોલીસની જવાબદારી પ્રજાના રક્ષણની હોય છે અને અત્યારે કોરોનાની પરિસ્થિતિમાં પોલીસના માથે ખૂબ મોટી જવાબદારી છે, એવામાં ત્યારે એક પછી એક પોલીસ કર્મીઓ કોરોના સંક્રમિત થઈ રહ્યા છે તેને લઈને પોલીસ બેડામાં ચિંતા પણ વધી છે। જી ચોક્કસ, આભાર જાણકારી આપવા બદલ। પાણીગેટ પોલીસ સ્ટેશનમાં કોરોના વિસ્ફોટ, 5 પોલીસ કર્મીઓ કોરોના સંક્રમિત થયા છે। બુલેટ ટ્રેન અને એક્સપ્રેસ વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેની જમીન સંપાદન મામલે કામરેજના દલુડી ખાતે ગુજરાત ખેડૂત સમાજની બેઠક કરવામાં આવી। આ બેઠકમાં બુલેટ ટ્રેન એક્સપ્રેસ મુદ્દે ખેડૂતો પર પડનારી અસરોને લઈને ચર્ચા કરવામાં આવી હતી, ત્યારે આ મામલે આગામી સમયમાં ખેડૂતો દ્વારા આંદોલન વેગવંતુ બનાવશે, નીતિ નિયમો નેવે મૂકીને સરકારે જમીન સંપાદન કરી તેવું ખેડૂતો દ્વારા કહેવામાં આવી રહ્યું છે। અને ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે સરકાર જમીનના જંત્રી પ્રમાણે પણ ભાવ જમીનના નક્કી નથી કરતા, ત્યારે આ બેઠકમાં મોટી સંખ્યામાં ખેડૂતો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા। પાટણની રાધનપુર નગરપાલિકામાં ચીફ ઓફિસર અને કોંગ્રેસના નગરસેવકોએ સાથે મળી કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપ સાથે ભાજપે નાયબ કલેક્ટરને આવેદન આપ્યું। પાલિકાના કર્મચારીની ખોટી સહી કરી 60 લાખ રૂપિયાનો ચેક ખોડિયાર ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના નામે આપી દેવાનો આ મામલો છે। પાલિકાની અંદર જે હાલની જે શાસિત બોડી જે છે, શાસિત બોડી અને સાથે સાથે ચીફ ઓફિસર સામે જે કથિત ભ્રષ્ટાચારના આક્ષેપો એ લઈ અને આવેદન આપ્યું છે। ઉપર નીચે સરકાર અમારી છે, પણ અહીંયા રાધનપુર નગરની અંદર કોંગ્રેસની નગરપાલિકા જે એટલો બધો બોગસ અને ગેરવહીવટ ચલાવે છે, એટલો બધો ભ્રષ્ટાચાર કરે છે, આ દિન અમને ભ્રષ્ટાચારની ફરિયાદો સંગઠનના હોદ્દેદાર તરીકે મળતી રહે છે।
પાટણમાં ખરાબ રોડ મુદ્દે કોંગ્રેસે પાલિકા પ્રમુખની ઓફિસની સામે ધરણા કર્યા. મંજૂરી વિના ધરણા યોજતા પોલીસે કોંગ્રેસના કાર્યકર્તાઓની ટીંગાટોળી કરી અટકાયત કરી. કોંગ્રેસે આક્ષેપ કર્યો કે પોલીસને આગળ ધરી ભાજપ પ્રજાહિતના કાર્યક્રમ અટકાવે છે. આ ખાડાઓના કારણે પાટણ શહેરના પ્રજાજનોએ અને કોર્પોરેટર કોંગ્રેસના લોકોએ વારંવાર નગરપાલિકા રજૂઆત કરી હતી પૂરવા માટે, પણ આ નગરો તંત્ર ખાડા પૂરતું ન હતું. તેના વિરુદ્ધમાં આજે કોંગ્રેસ પાર્ટી દ્વારા નગરપાલિકા કેમ્પસની અંદર એ પ્રતિક ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જૂનાગઢ મહાનગરપાલિકા ખાતે ઝૂંપડપટ્ટી રેગ્યુલાઇઝ કરવાની માંગણી સાથે સ્થાનિક લોકોએ ધરણા કર્યા. તંત્ર સામે છેલ્લા 67 દિવસથી ધરણા પર બેઠા હતા, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ પગલાં લેવામાં ન આવતા કમિશનર અને મનપાની કચેરીએ ઢોલ વગાડીને આવેદનપત્ર આપ્યું. ઢોલનગારા વગાડી ઝૂંપડપટ્ટીના લોકોએ હલ્લાબોલ કર્યો હતો. ગઢડા મોટી બા સ્મૃતિ મંદિરમાં મહિલાના શૌચક્રિયાનો વીડિયો મામલે પીડિતાએ ફરીવાર પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં મંદિરના ચેરમેન દ્વારા મહિલા સામે કરવામાં આવેલા આક્ષેપો પર પ્રતિક્રિયા આપી હતી. મોટી બા સ્મૃતિ મંદિરમાં શૌચક્રિયાની જગ્યા પાસે તુલસીનો ક્યારો નથી, તેમજ મંદિર વિભાગ દ્વારા બાથરૂમને તાળા મારી દેવામાં આવ્યા છે. જો આગામી દિવસોમાં ન્યાય નહીં મળે તો ઉપવાસ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. અમરેલીમાં હની ટ્રેપને અંજામ આપતી ટોળકી ઝડપાઈ. ફરિયાદને આધારે અમરેલી એસઓજીએ ભેદ ઉકેલી કાર્યવાહી કરી છે. વાત જાણે એમ હતી કે અમરેલીના બાબાપુર અને તરવડા ગામની વચ્ચે ભોરીંગડા ગામના વ્યક્તિને હની ટ્રેપમાં ફસાવી ખંડણી માટે અપહરણ કરવામાં આવ્યું અને ત્યાંથી ભોગ બંડારને જૂનાગઢ લઈ જઈ 1,05,000 તેની પાસેથી પડાવી લેવામાં આવ્યા અને જાનથી મારી નાખવાની, બેભસ ફોટો વિડીયો વાયરલ કરવાની ધમકી આપી બળાત્કારના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી. મહત્વનું છે કે અપહરણકારોએ ભોગ બંડાર પાસે 5,00,000 રૂપિયાની માંગણી કરી હતી. હાલ પોલીસે આરોપી મહિલા સહિત 5 શખ્સોને ઝડપી પાડી રોકડ 1,65,000, કાર, મોબાઈલ સહિત 5.80 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. યુવતીને અને જે આરોપી એક, આરોપી નંબર જે એક છે બટુ, એ બંને વચ્ચે એક મૈત્રી જેવો બંનેને સંબંધ છે. એના અનુસંધાને બંને એકબીજાના કોન્ટેક્ટમાં આવેલા હતા. આજે બટુક છે એ અગાઉ હની ટ્રેપમાં પકડાઈ ગયેલો હતો. એ વખતે એક સાગરિત તરીકે હની ટ્રેપમાં કામ કરતો હતો. ત્યાર પછી એને આ પ્રકારના ગુનામાં એને ગ્રીપ આવી ગઈ. પછી આ લોકોએ મળી અને સાથે જે આ જયેશ ઉર્ફે ભલો કરીને છે એને પણ એમને સાથે મેળવી અને આ ત્રણેય જણા મળીને આ રીતની પછી આ ટીમે આ હની ટ્રેપની ગોઠવી અને આ રીતે લોકોને લૂંટવાની પ્રક્રિયાઓ ચાલુ કરેલી. અત્યારે બુલેટિનમાં બસ આટલું મને આપશો રજા. વધુ સમાચાર માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ. નમસ્કાર.